हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज हूँ तमारा माटे कंडेन्स मिल्क एटले के मिल्कमेडनी रेसिपी लईने आवी छूं। बजार करता एकदम ओछा खर्चामां मात्र ने मात्र 2 वस्तुमांथी आ बनी जाय छे। एना माटे मैं अहींया 500 ml दूध लीधुं छे। तमे थेलीनुं दूध के कोईपण दूध लई शको छो। एमां अंदाजे 200 ग्राम एटले के 1 कप जेटली खांड उमेरी दीधी छे। हवे आ बंनेने आपणे मीडियम टू लो फ्लेम पर सतत हलावता जवानुं छे। अहींया आपणे खांड ओगળી जाए ત્યાર પછી दूधने घट करवानुं छे। तो तमे जोई शको छो आपणे खांड उमेरेली ए ओगળી गई छे। हवे मीडियम टू लो फ्लेम ज राखी अने आपणे सतत हलावता रहेवानुं छे अने दूधने घट करवानुं छे। साइडमां जे मलाई लागती जाए एने पण चमचानी मददथी स्क्रेप करी अने अंदर उमेरता जाई सरस रीते मिक्स करवानुं छे। आ आखी प्रोसेस आपणे मीडियम टू लो फ्लेम पर ज करवानी छे। आमां फास्ट गैस पर उतावळ करीने नथी करवानुं। तो तमे जोई शको छो आपणुं दूध सरस उकળી गयुं छे अने खासुं एवुं घट थवा लाग्युं छे। આપણે બજારમાં મિલ્કમેડ લેવા જતા હોઈએ છીએ તો આપણને ખ્યાલ છે 100 થી 150 રૂપિયાનો ડબ્બો મળતો હોય છે, પણ અહીંયા ફ્રેન્ડ્સ આપણે ફક્ત 30 રૂપિયામાં આ મિલ્કમેડ ઘરે બનાવી શકીએ છીએ। તો એકવાર તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો। એકદમ બજાર જેવો જ મિલ્કમેડ બનીને તૈયાર થાય છે। તો અહીંયા આપણે दूध સરસ એવું ઘટ થવા લાગ્યું છે, એને સતત હલાવતા જવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે। તો અહીંયા दूध આપણું ઘટ થઈ ગયું છે અને ત્રીજા ભાગનું બાકી રહ્યું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડું दूध ઠંડુ થાય પછી એમાં 1 ચપટી જેટલો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરવાનો છે અને એને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે। હવે ગેસની ફ્લેમ ફરી પાછું ઓન કરી અને માત્ર 30 સેકન્ડ માટે જ આપણે એને ગરમ કરવાનું છે। આવી રીતે એકદમ સતત હલાવતા રહી અને મિક્સ કરી લેવાનું છે। ચપટી ખાવાનો સોડા ઉમેરવાથી આપણે કન્ડેન્સ મિલ્ક છે એનું ટેક્સચર એકદમ શાઇની અને સિલ્કી થઈ જશે। અહીંયા જો હવે તમારે આ મિશ્રણ ગાંઠા જેવું કણીવાળું થઈ ગયું હોય તો મિશ્રણને ઠંડુ કરી અને તમે મિક્સચરમાં ચન કરી અને ફરી પાછું ગરમ કરી શકો છો। અને જો મિશ્રણ ઘટ થઈ ગયું હોય તો એમાં 2 થી 3 ચમચી दूध उमेरी અને એને પતલું કરી દેવાનું। અને જો મિશ્રણ પતલું રહી ગયું હોય તો એને 1 મિનિટ માટે કૂક કરી લેવાનું છે। તમે અહીંયા જોઈ શકો છો આપણું મિશ્રણ કન્ડેન્સ મિલ્કનું એકદમ ફ્લફી અને શાઇની બનીને રેડી થઈ ગયું છે। હવે એને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે। આ મિશ્રણ ઠંડુ થતાં હજી થોડું ઘટ થઈ જશે। તો તમે જોઈ શકો છો એકદમ બજાર જેવો જ કલર આવી ગયો છે આપણા કન્ડેન્સ મિલ્કનો। તો ફ્રેન્ડ્સ આ દિવાળીએ હવે તમે પણ બજાર કરતાં ઘરે જ કન્ડેન્સ મિલ્ક બનાવજો અને એમાંથી અવનવી અનેક સ્વાદિષ્ટ મીઠાઈ બનાવજો અને એન્જોય કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે। તો જો તમને મારી આ કન્ડેન્સ મિલ્કની રેસિપી પસંદ આવી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો। મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ફરી મળીશું આવી નવી રેસિપી સાથે નવા વિડીયોમાં। ત્યાં સુધી આવજો।